એમાં કંઈ નવું નથી અને ન્યૂ હાઈસ પર જઈ રહ્યું છે કારણ કે સિલેક્ટિવ કાઉન્ટર્સ ચાલી રહ્યા છે, જેમ કે રિલાયન્સ છે, HDFC બેંક છે, મારુતિ છે. આઈ થિંક અમુક સિલેક્ટ કાઉન્ટર્સમાં સારી એવી તેજી જોવા મળી રહી છે. એના કારણે માર્કેટ્સ ન્યૂ હાઈ પર છે. પણ ઓન ધ હોલ આપણે માર્કેટને ડિસ્ક્રાઇબ કરવાનું હોય એક જ વર્ડમાં તો આઈ વુડ સે ઇટ ઇઝ સિલેક્ટિવ અને રોટેશનલી એક પછી એક નવા સેક્ટર્સ ને નવા કાઉન્ટર્સ પર ઇન્ટરેસ્ટ જરૂરથી આવે છે. અને આઈ થિંક જે પણ બેડ ન્યૂઝ આવતા રહેતા હતા ફ્રોમ ઓવરસીઝ માર્કેટ, આઈ થિંક ત્યાં આગળ થોડો આપણને રાહત મળી છે. એના કારણે ઇન્ટરેસ્ટ ખૂબ વધી રહ્યો છે અહીંયા આગળ. અને જનરલી આઈ થિંક જે અર્નિંગ સિઝન હતી સપ્ટેમ્બર ક્વાર્ટરની વોઝ પ્રિટી ડિસન્ટ આઈ વુડ સે. અને જે બિગેસ્ટ પ્રોબ્લેમ હતો ઇન્ડિયન કંપનીઝ માટે ઇન્ફ્લેશન અને રો મટીરિયલના કોસ્ટની વધારાના કારણે ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન્સ પર પ્રેશર આવી રહ્યું હતું. એ આ અર્નિંગ સિઝનમાં આપણે જોવા મળ્યું કે ધીરે ધીરે એ પ્રેશર, એ જે પ્રોબ્લેમ્સ હતા એ થોડા ઓછા દેખાતા જાય છે ત્યાં આગળ. અને ખાસ કોઈ નેગેટિવ સમાચાર આવ્યા નથી ગ્લોબલ માર્કેટ્સમાંથી. ઓઇલ પ્રાઇસીસ પણ સ્ટેબલ છે. એના કારણે વી આર સીઈંગ ગ્રેજ્યુઅલી વોટ વી કોલ અ રિસ્ક ઓન ટ્રેડ ગ્લોબલી. એનો સદીશોનો ફાયદો આપણને મળી રહ્યો છે. માય સેન્સ ઇઝ કે આ જે બધા ગેઇન્સ છે આપણે જોઈ રહ્યા છે, માર્કેટ જે નવા હાઈસ પર છે એની ઉપર આ કન્સોલિડેટ થઈને એનાથી પણ વધારે આપણે વધી શકીએ એ રીતની ફાઉન્ડેશન ક્રિએટ થઈ ગઈ છે. એન્ડ વી કેન સર્ટનલી બિલ્ડ ઓન ધીઝ ગેઇન્સ. ઓકે, તો વી કેન બિલ્ડ ઓન ધીસ ફાઉન્ડેશન. તો તમને નથી લાગતું કે હમણાં આપણે નજીકના ભવિષ્યમાં થોડું કરેક્શન જોઈ શકીએ છીએ વેલ્યુએશન વાઇઝ, કે આપણે હમણાં આગળ જ વધીશું? જો વેલ્યુએશન તો ઘણા વર્ષોથી પ્રોબ્લેમ કહી શકીએ છીએ આપણે. ઇટ્સ અ વેરી વેરી બિગ ચેલેન્જ ફોર ઇન્ડિયન ઇન્વેસ્ટર્સ, ધ વેલ્યુએશન દેટ વિચ ઇન્ડિયન સ્ટોક્સ આર ટ્રેડિંગ એટ. એક વર્ષનું તમે જોશો તો વેલ્યુએશન્સ મોંઘા લાગશે, પણ જે રીતનું અર્નિંગ્સ ગ્રોથ આવી શકે છે ઓવર ધ નેક્સ્ટ 3 to 5 years or so, અને ધારો કે અર્નિંગ્સ ગ્રોથ આવી જાય છે, દેન આઈ થિંક ઇન્ડિયન સ્ટોક્સ આર સ્ટીલ ક્વાઇટ ચીપ. અને ગુડ ક્વોલિટી કંપનીઝ વિલ ઓલવેઝ ટ્રેડ એટ અ પ્રીમિયમ. વન શુડ કીપ ધેટ ઇન માઇન્ડ. એબ્સોલ્યુટલી. ધ રીઝન વાય આઈ આસ્ક્ડ યુ, કારણ કે એફઆઈએસને નથી લાગતું કે આપણા માર્કેટ ચીપ છે. એ લોકોને લાગે છે કે બહુ મોંઘા છે કમ્પેર ટુ અધર એશિયન માર્કેટ્સ. કઈ રીતે તમે કહેશો એફઆઈએસનો વ્યૂ કેમ આવો છે અને કઈ રીતે વી કેન અટ્રેક્ટ ધેમ? જો આઈ થિંક વન ઓફ ધ બિગેસ્ટ પોઝિટિવ ઓફ ધ માર્કેટ વિચ વી કુડ ડિસ્કસ ઇઝ કે એફઆઈ ફ્લોઝ પોઝિટિવ થઈ ગયા છે. અને કુડ બી ETF મની, કુડ બી એલોકેશન ફ્રોમ ગ્લોબલ ફંડ્સ, વોટ એવર ધ રીઝન ઇઝ, એટલીસ્ટ જે એફઆઈનું સેલિંગ આવી રહ્યું હતું દરરોજ દર ક્વાર્ટરે એ ઓછું થઈ ગયું છે. મોર લેસ નેટ પોઝિટિવમાં આવી ગયું છે. દેટ ઇઝ વન વેરી ઇમ્પોર્ટન્ટ ફેક્ટ. અને એફઆઈઝનું શું છે કે એ લોકો દે કેન ઇન્વેસ્ટ ઇન એની માર્કેટ. અને જ્યારે એ લોકો માર્કેટ્સ કમ્પેર કરે ત્યારે એ લોકોને ઇન્ડિયન માર્કેટ્સ ડેફિનેટલી મોંઘું લાગે છે. બટ લુક એટ ઇટ ફ્રોમ ઇન્ડિયન ઇન્વેસ્ટર પોઈન્ટ ઓફ વ્યૂ. ઇન્ડિયન ઇન્વેસ્ટરના પણ પાસે પણ એટલું મોટું સેવિંગ્સ છે ઇન્વેસ્ટ કરવા માટે. અને આપણે જોઈશું તો છેલ્લા 3-4 વર્ષથી ઇન્ડિયા એઝ અ રિટેલ ઇન્વેસ્ટર સ્ટોરી. અને રિટેલ ઇન્વેસ્ટર માટે કોઈ ચોઇસ નથી કે જેને ગ્લોબલ માર્કેટ્સમાં ઇન્વેસ્ટ કરી શકે, કોઈ સસ્તા સ્ટોક્સમાં ઇન્વેસ્ટ કરી શકે. એને તો અહીંયા આવીને આ જે બધા સ્ટોક્સ છે આપણા એ જ બધા ખરીદવા પડે છે. અને જ્યારે ક્વોલિટી બ્લુ ચિપની લેવાનું વિચારે છે then he has to pay a premium, and that's the reality. એટલે I wouldn't give too much importance કે FI ને શું લાગે છે કે વેલ્યુએશન વધારે છે કે ઓછા છે. That is their choice. But definitely I think Indian investor has got no other route or no other mechanism to deploy in our savings, and they are buying these stocks. અને આપણો એક નિયમ છે માર્કેટમાં કે ક્વોલિટી સ્ટોક્સ જ લેવા જોઈએ. અને ક્વોલિટી સ્ટોક બધા મોંઘા મળે છે અને તમે હાઈ વેલ્યુએશન પર પણ લ્યો છો તો યુ આર ગેટિંગ રીઝનેબલ રિટર્ન્સ. આઈ થિંક છેલ્લા 3-4 વર્ષમાં ઘણા એક્સપેન્સિવ સ્ટોક્સને પણ રિટર્ન સારો એવો આપ્યો છે. ઇફ યુ સી કંપનીઝ લાઈક ટ્રેન્ટ ઇઝ ધેર, એવન્યુ સુપરમાર્કેટ ઇઝ ધેર, FMCG pack is there. I think they were always expensive, and yet they have delivered very good returns going ahead. So I'm not too perturbed about it. It is a challenge, but if you remain patiently invested, I think it's perfectly all right. ઓકે, તો પેશન્સ એની વિચ વેઝ રિક્વાયર્ડ હોય છે માર્કેટમાં જ્યારે તમે ઇન્વેસ્ટ કરતા હો છો ત્યારે. પણ દીપેન, તમે જેમ પહેલાં જ કહ્યું કે ડોમેસ્ટિકલી આપણે એક સારા પોઝિશનમાં છીએ. ગ્લોબલ ક્યુઝ પણ હમણાં તો પોઝિટિવ આવી રહ્યા છે, ક્રૂડ તરફથી હોય કે US માર્કેટ તરફથી હોય, જીઓ પોલિટિકલ જે એસ્પેક્ટ છે એને બાદ કરતાં. આપણે જોયું કે યુરોઝોનમાં પણ એવું લાગે છે કે ઇન્ફ્લેશન એક નિયર ટર્મ પીક પર હવે લાગી રહ્યું છે. એ ECB તરફથી પણ એક સ્ટેટમેન્ટ આવી રહ્યું છે. તો હવે એક મે બી સિચ્યુએશન જે રીતે પેન આઉટ થઈ રહી છે કે પોઝિટિવ મૂડમાં અને એક આગળ
વધવાના ટ્રેન્ડ પર લાગી રહી છે. ઇન્ડિયન માર્કેટ્સની આપણે વાત કરીએ તો ઓલવેઝ એક એડવાન્ટેજિયસ પોઝિશનમાં રહ્યું છે કમ્પેર ટુ ધ ગ્લોબલ માર્કેટ્સ. કઈ રીતે તમે જોઈ રહ્યા છો કે જે આપણી જે ઇન્ડિયન માર્કેટ્સ છે એને એક વધારે જો પુશ જોઈએ, કારણ કે હમણાં અમુક માર્કેટ્સ અમુક જ કાઉન્ટર્સને લીધે આપણે જોઈ રહ્યા છીએ કે ઇન્ડાઇસીસ વધી રહ્યા છે. એક ઓવરઓલ માર્કેટને વધવા માટે શું જરૂરિયાત પડશે, કઈ રીતનું આગળ વધવું પડશે? I think that is a bit difficult to say. And frankly, Preeti, I'm pretty happy with the market. કારણ કે overheated નથી, penny stocks નથી ચાલી રહ્યા, bad quality companies are not zooming up. So I think it is pretty good that way. અને તમે રિસર્ચ કરીને સારા સારા stocks લેશો તો this market will reward you very well over the next 1 to 2 years or so. અને ટ્રિગર તો એ જ આવી શકશે ગ્લોબલી કે જ્યાં ત્યાં આગળ ઇન્ટરેસ્ટ રેટ્સ ફ્લેટન આઉટ થઈ જશે અને ધીરે ધીરે ઘટવાનું ચાલુ થશે કે ઇવન if they remain stagnant, so we will see even a further risk on trade and money will come into India. So I think we are in a nice position. I don't think too much ahead. We are in a good position. ધારો કે યુક્રેનની વોર પણ સમાપ્ત થઈ જાય છે 3-4-6 મહિનામાં. That also will improve the sentiment globally in equities. ચાઇનામાં જે ઇશ્યુઝ છે કોવિડ રિલેટેડ ત્યાં ધારો કે કોઈ સુધારો આવે છે, that also will be very well received. અને આપણી માર્કેટ્સમાં there is of course the budget, and thereafter the elections also are there on the corner. So there's a lot to look forward to per se, and I think these markets are doing pretty well. Rupee ધારો કે થોડો સુધરે છે તો that also will be taken very positively. એટલે there are a few positive triggers which can come through, but even if the markets remain like this and selectively chalta રહેશે, then also I am perfectly satisfied and I will take this with both hands. જે દીપન, વી આર ઓલ્સો વેરી હેપી કે જે રીતે અત્યારે માર્કેટ ચાલી રહ્યું છે. પણ તમે કહ્યું કે સિલેક્ટેડ સ્ટોક્સમાં આપણે એક થોડું ઇન્વેસ્ટ કરવું પડશે, તો કયા એવા તમે પોકેટ્સ જોઈ રહ્યા છો? ફર્સ્ટ, જો તમે સેક્ટર્સ કહી શકો અને એમાં બી જો તમારા કોઈ પસંદીદા કાઉન્ટર્સ હોય, જે ફર્સ્ટ 3 ફોરમોસ્ટ તમારા માઇન્ડમાં કયા આવે છે, કઈ રીતે આપણે ઇન્વેસ્ટ કરવું જોઈએ? See, from structuring long-term portfolio structure તમે કરવા માંગતા હો, so I would say 35-40% should be in the banks and NBFCs. અને ત્યાં આગળ જે મોટી banks છે, HDFC, Axis, Kotak, I think that should be part of the core holding. Top 5 holdingમાં એ બધી કંપનીઓનું ઇન્વેસ્ટમેન્ટ રહેવું જોઈએ. That apart, auto sector is doing very well. We like Maruti and Eicher disclosure that our clients are invested in it. And તમે એમના quarterly numbers જોયા છે, ઘણા જ સારા એવા છે. Order booking પણ સારું છે. અને આવતા 3-4 વર્ષ is very good for the auto industry. So I would put some money over there. પછી જે capital goods sector છે, engineering construction companies છે, ત્યાં ઘણા વર્ષો પછી we are seeing a upcycle અને સારી એવી order book position આવી રહી છે. અને હવે મટીરિયલ ઘટવાના કે સ્ટેબલ રહેવાના કારણે we could see improvement in their profit margins as well. ત્યાં આગળ top pick would be Larsen and Toubro. Again, a disclosure, it's like a must own stock in your portfolio given the position of the company and what a beautiful structural play it is on the infrastructure. Apart from that, I think the retail companies, they are expensive, but we are very positive on them. Retail, QSR, exhibition companies, travel tourism, I think anything to do with consumption, we are quite positive on. And I know that valuations gonna high, but these companies are going to do very well for the next 2-3 years or so. I would go a bit light on FMCG. I would avoid metals, commodities, cement. I think these are best to be avoided and focus more on the consumers. By and large, I think all the sectors are doing pretty well. Real estate માં પણ સારી એવી આપણે તેજી જોઈ રહ્યા છે. So there are many choices for the investors, and I think that it's very nice to construct a good portfolio of good quality stocks and remain invested for next 2-3 years or so. તમે બેન્કિંગ સેક્ટરની વાત કરી અને આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતે બેન્કિંગ સેક્ટર અને જે આપણે એક જે નિફ્ટી બેંકમાં પણ એક સારો એક ગ્રોથ જોઈ રહ્યા છે, પણ પીએસયુ બેંકમાં શું હજી બી તમે કન્વિન્સ નથી? જે રીતે પીએસયુ બેંકમાં આપણે એક સારો એવો સર્જ જોયો છે પાછલા દિવસોમાં, કઈ રીતે તમે જુઓ છો આ સેગમેન્ટને? Preeti, all PSU shares, banks included, are a good trading bet. Valuation સસ્તા છે. So what અમે લોકો આપણે શું જોઈ રહ્યા છે, what we call PE, price to earnings re-rating આપણે જોઈ રહ્યા છે.
કે જે ચીજ price to book was available at 0.5 times, now that will go at 0.6, 0.7, and who knows, price to book may be price to book may be equal as well. એટલે mainly PSU banks માં we are seeing a re-rating of the valuation ratios. એ સિવાય પણ અન્ય PSU shares, be it defense or be it some of the other engineering construction engineering companies or other PSU companies, excluding material companies, અમારો વ્યૂ પોઝિટિવ છે. But the end of the day, they are good trading bets. Valuation સસ્તા છે, dividend yield high છે, overall market વધી રહ્યું છે, and investor looking for value stocks. અને value stock જ્યારે તમે શોધવા જાઓ ત્યારે many PSUs will come on your list, and that may result in stock prices moving up little bit. પણ I would reiterate, trading bet છે, ક્યારે ત્યાં performance ખરાબ થતું જાય છે અને શેરના ભાવ ઘટવા માંડે છે, it's very difficult to say. But next 2-3 months, maybe a year or so, are very good for PSU. ઘણા વર્ષોથી I would say 15-20 વર્ષનું જે અંડર પરફોર્મન્સ છે ત્યાં થોડું આપણને કેચઅપ જોવા મળી રહ્યું છે. સો મેબી 1 year માટે કોઈ એવા PSU બેંકમાં તમે કોઈ નજરમાં હોય જો તમારી પાસે કાઉન્ટર્સ? I think જો તમને સેફ રમવું હોય તો SBI certainly the most attractive PSU bank. Other than that, I think બધા banks more or less similar level પર છે, whether it is Bank of India, Canara Bank, Punjab National Bank. અને ગવર્મેન્ટે એક સૌથી સારો સ્ટેપ શું લીધો છે કે they have consolidated lot of the smaller banks into the larger banks. એટલે end of the day ખાલી 5 કે 6 મોટી banks છે. All of them are similar sort of situation, and you could look at investing in each of them. એ લોકોના returns also will be pretty much in the same range. જો તમે જે લિસ્ટ આપ્યું એમાં આઈટીનું મેન્શન નહીં કર્યું, શા માટે? કારણ કે આઈટી હવે જોઈએ તો વેલ્યુએશન વાઇઝ ઇટ્સ ગુડ, ઓલ્ધો આપણે જોયું છે કે ઓવરસીઝમાં આપણે ઘણા બધા લે ઓફ્સ જોયા છે, પણ મે બી ફ્રેશ રિક્રુટમેન્ટ્સ પણ આપણે આગળ જતાં જોઈશું. અને આપણે સર્વિસ ઓરિએન્ટેડ આઈટી કંપનીઝ છે જે ઓફકોર્સ ગ્લોબલ માર્કેટ્સ પર ગ્લોબલી બિઝનેસ આવતો હોય છે, ત્યાં સર્વાઈવ જો કરવું પડશે તો આપણી કંપનીઝ પણ સર્વાઈવ કરી જશે. કઈ રીતે તમે જુઓ છો આઈટી સેગમેન્ટને? આઈટીમાં આવતા 6 થી 12 મહિના થોડું અનસર્ટનિટી દેખાય છે, બટ 3 થી 5 વર્ષનો વ્યૂ ઘણો જ પોઝિટિવ છે. અને ધારો કે ઇફ યુ હેવ અ સ્લાઇટલી કોન્ટ્રેરિયન ટાઈપ ઓફ ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી, તો સર્ટનલી આઈટીમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો. આજની તારીખમાં સર્ટનલી આઈટી શેર્સ આર ડાઉન, દે આર ગિવન નેગેટિવ રિટર્ન્સ ઓવર ધ પાસ્ટ ફ્યુ મંથ્સ ઓર સો. એનું કારણ એમ છે કે ગ્લોબલી જે રીતના મેક્રો ઇકોનોમિક ટ્રેન્ડ્સ છે, ઇટ ઇઝ પોસિબલ કે આઈટી સ્પેન્ડ્સ પર થોડું અસર આવી શકે. એના કારણે પ્રોજેક્ટ્સ છે એમાં થોડું ડિલેઝ થઈ શકે, ન્યૂ પ્રોજેક્ટ લોન્ચીસ ઓલ્સો કેન ગેટ ડિફર્ડ. એટલે આઈટીમાં થોડું પિક્ચર અત્યારે ક્લિયર નથી. પણ જેમ જેમ ગ્લોબલ માર્કેટ્સ, ગ્લોબલ ઇકોનોમી સુધરતી જશે 6-12 મહિના પછી, આઈ થિંક આઈટી વિલ કમ બેક વેરી સ્ટ્રોંગલી. It's a large portion of our market capitalization, so we cannot really avoid it. Hamari strategy IT માં છે is to play niche companies in mid cap, companies which are focused on very specific verticals, જ્યાં IT spending નું cuts થોડું ઓછું લાગે છે, because the entire sector depends on more and more of IT spend. For example, companies like Tata Elxsi or KPIT, પછી LTTS છે, Persistent Systems છે. All of these companies have a slightly different business strategy. એ લોકોનું focus very specific verticals પર છે. એ લોકોના જે clients છે, they are technology giants and they're not likely to cut back on spending. That is what assessment I have. અને થોડા મોંઘા છે, certainly they are more expensive even than the TCS and Infosys. But એ લોકોની growth rates તમે જોશો તો that is around 20% or so. અને ત્યાં 2-3% પણ થોડું ઓછું થાય, still the growth rates will be quite healthy. And these are good compounding companies, good compounding opportunities. ઓકે, તો આઈટી પર ઓફકોર્સ એક નજર રાખીશું. સાથે ફાર્મા સેક્ટરમાં આપણને થયું કે એક સ્પાર્ક આવી રહ્યો છે, પણ પાછું એક ફિઝલ આઉટ થતા દેખાઈ રહ્યું છે. ફાર્મા સેક્ટર એઝ અ હોલ કઈ રીતે જુઓ છો તમે? પછી એપીઆઈ હોય કે હેલ્થ ઇન્ડસ્ટ્રી હોય, આ સેક્ટરમાં અત્યારના કઈ રીતનું આગળ ચાલવું જોઈએ? Generally in pharma, અમારું વ્યૂ થોડું નેગેટિવ છે. We would like to be underweight. Selectively some stocks can do well. જે સન ફાર્માના રિઝલ્ટ્સ આવ્યા હતા, બહુ જ સારા રિઝલ્ટ આવ્યા છે, અને એ લોકોની જે સ્ટ્રેટેજી છે ટુ ફોકસ ઓન સ્પેશિયાલિટી પ્રોડક્ટ્સ, that is playing out very well. અને if you see Sun Pharma છેલ્લા 1-2 વર્ષથી has been a huge outperformer.
ડોક્ટર એડિસ પણ સારો લાગે છે because of the kind of scale and position that it is in. અને એ લોકોની પણ જે સ્ટ્રેટેજીસ છે in terms of geography and product selection has been very good. Again, if you have a slightly contrarian view, તો એક કંપની છે ગ્લેન્ડ ફાર્મા કરીને, ડિસ્ક્લોઝર વી એન્ડ આર ક્લાયન્ટ્સ આર ઇન્વેસ્ટેડ ઇન ઇટ. અને એ ગ્લેન્ડ ફાર્મામાં ભારી એવાની આપણે સેલિંગ જોઈ છે એન્ડ યુ સીન અ હ્યુજ કરેક્શન. આઈ થિંક સ્ટોક પ્રાઇસ ઇઝ ઓલમોસ્ટ હાફ, કારણ કે જે ચાઇનીઝ એની પેરેન્ટ કંપની છે દેટ ઇઝ ગોન ટુ બિટ ઓફ અ ટ્રબલ ઝોન. પણ બહુ સોલિડ કંપની છે, ટેકનોલોજીકલી ક્વાઇટ એડવાન્સ્ડ and focused mainly on injectables, which where competition is slightly less. And જેમ I think ત્યાં આગળ we will see prices stabilize and the base effect coming into play. I think that company can do very well. It has been an outperforming company in the past several years or so. So we are, quite positive on Gland Pharma as well. But on the whole, I think pharma per fresh investment is not recommended at this point of time. ઓકે, તો ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ હમણાં રેકમેન્ડેડ નથી ફાર્મા સેક્ટરમાં. એ સાથે જ આપણે એક લઈશું અહીંયા એક બ્રેક, અને બ્રેક બાદ આ ચર્ચાને ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહીશું. માર્કેટ માસ્ટર્સમાં ફરી એક વખત આપનું સ્વાગત છે, અને આપણે વાતચીત કરી રહ્યા છીએ એલેક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા સાથે.
દીપન જે બીજું ઇન્ડિયા જે ઇમર્જ થઈને આવી રહ્યું છે સ્લોલી એન્ડ સ્ટેડીલી એ છે મેન્યુફેક્ચરિંગ હબ તરીકે જે આપણે હવે આગળ વધી રહ્યા છે ત્યાં પણ એક એક્સાઇટમેન્ટ આપણે ખાસું એવું જોઈ રહ્યા છે આઈ વોઝ ટ્રાવેલિંગ અને હવે આઈ કેન સી કે મેડ ઇન ઇન્ડિયાનો સ્ટફ આપણને ઓવરસીઝ માર્કેટમાં હવે ઘણો બધો દેખાય છે બિઝનેસ કમ્યુનિટી પણ જોઈએ તો ઘણા બધા સર્કલમાં ત્યાં પ્રેઝન્ટ છે અને વધારે પ્રમાણમાં પ્રેઝન્ટ છે અને એ દર્શાવી રહ્યું છે કે કઈ રીતે આપણું પ્રોડક્ટ્સ હોય કે આપણી એક્ટિવિટી હોય ત્યાં આપણે રીચ કરી રહ્યા છે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં તમારો શું વ્યૂ તમે ચાલી રહ્યા છો અને કોઈ અહીંયા આ સેગમેન્ટમાં તમારા કોઈ પસંદીદા કાઉન્ટર્સ No, I think manufacturingમાં આપણે સારું રિવાઇવલ જોઈ રહ્યા છે. Macroeconomic factors in India certainly benefit industrial companies. અને જે electrical companies છે, engineering companies છે, I think they will certainly benefit. એ ઉપરાંત જે companies છે which feed into all these industries જેમ કે bearings છે, abrasives છે, I think they are doing very well going ahead. So there is certainly a revival in manufacturing અને exports પણ સારા એવા pick-up થઈ રહ્યા છે. MNC companies I would favor over here. Companies જેમ કે Cummins છે, Honeywell છે, I think ABB છે, Siemens છે, I think these are although on the expensive side, ઘણા વર્ષો પછી we are seeing that their traction is good. એ લોકોની order book position સારી છે અને revenues ને profits વધી રહ્યા છે. So yes, I think if you are invested in any of the manufacturing companies or the industrial companies, I think those also should give pretty good returns going ahead. સાથે જ ચાઇના +1 હોય કે હવે યુરોપ +1 અને જે પીએલઆઈ સ્કીમ્સ આપણે જે ગવર્મેન્ટે જે ગ્રાન્ટ કરી છે એનાથી જે બેનિફિટ થતા સેક્ટર્સ હોય એમાં તમારો શું વ્યૂ રહ્યો છે એમાં એટલી બધી કંપનીઓ છે ને ઇન્વેસ્ટ કરવા માટે બેઝડ ઓન પીએલઆઈ પણ two companies certainly come to mind. Disclosure VNR clients are invested and they have done exceptionally well in the market. એક તો Dixon છે અને બીજી Amber Industries છે અને certainly these companies have got a very bright future અને ધારો કે થોડું કરેક્શનમાં મળતા હોય these shares and they are good long term performers. ન્યૂ એજ બિઝનેસીસ ઘણા ચર્ચામાં રહ્યા છે હમણાં અને વી હેવ સીન કે જ્યારે એના આઈપીઓઝ આવ્યા હતા ત્યારે આપણે વેલ્યુએશન પોઈન્ટ ઓફ વ્યૂ ઘણી ચર્ચા થઈ છે થ્રુઆઉટ ચર્ચા થઈ છે અને અત્યારે એમાંથી અમુકને આપણે રિઝલ્ટ્સ પણ જોઈ રહ્યા છે કે વેર દે સ્ટેન્ડ રાઇટ નાવ આ જે સેગમેન્ટ છે એમાં તમે કેટલા કમ્ફર્ટેબલ છો કેટલા બુલિશ છો કે જે પ્રીવિયસલી જે આઈપીઓઝ આવ્યા હતા અને હમણાં જે આઈપીઓઝ આવી રહ્યા છે કોઈ શું તમે ડિફરન્સ જોઈ રહ્યા છો શું એક મેચ્યોરિટી જોઈ રહ્યા છો કરંટ ઇશ્યુઝમાં See, I think a new age loss-making digital companies છે ત્યાં તો I think we all have been completely caught on the wrong foot. જે રીતના આપણે ત્યાં કરેક્શન જોઈ રહ્યા છે I think that was totally unexpected અને maybe the investors, maybe the market is not ready for such kind of companies. I don't know, but we are generally positive on a 5-10 year basis and જે new age digital companies છે અમારી strategy તો એવી જ રહી છે કે થોડા બાસ્કેટમાં make 3-4 companies in a basket and buy into them and remain invested for a long period of time અને જે volatility થશે તો થશે પણ at least future સારું લાગે છે એ ઉપરાંત IPO market I think ઘણી interesting કંપનીઓ આવી રહી છે and that certainly is going to add to the diversity and the richness of options available in our market to invest. Specialty chemicals છે ત્યાં આગળ નવી કંપનીઓ આવી છે specialty retail companies આવી ગઈ છે and we are seeing good amount of companies coming into in the NBFC space also. But good quality companies are coming, solid managements, very good track record અને valuations થોડા વધારે છે પણ તમે 6-12 મહિના 1-2 વર્ષ તમે wait થો આ બધી કંપનીઓમાં then valuations also tend to get adjusted on the lower side. So we are very positive and we are actually અમારી strategy એ જ રહી છે કે જે પણ IPOs આવ્યા છે 1-2 વર્ષ પહેલા I think we should look at them more closely, try and understand them better. અને ત્યાંથી ઘણા બધા સારા ideas આવી શકશે. I cannot name any stocks at this point of time. Nothing comes to my mind. But I feel intuitively કે જે પણ IPOs 1-2 વર્ષ પહેલા આવ્યા છે and which have now kind of stabilized and we have seen correction from their peak. I think that you may see some good gems over there.
ઓકે, તો ઓન ધેટ નોટ દીપન, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વ્યૂઝ અમારા દર્શકો સાથે શેર કરવા બદલ. તો હતા એલેક્ઝર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા અને આપણે આખી સ્ટ્રેટેજી જાણી, પણ એ સાથે જ મારે લેવો પડશે રજા, તો મને આપશો રજા. નમસ્કાર.